अस्सलामु अलैकुम बाळको, आपणे धोरण एकमां आपणुं पहेलुं चेप्टर पेटर्न राइटिंग। तो आपणे पेटर्न राइटिंग आपणा पहेला पीरियडमां शीखी गया। तो तमने दरेक बाळकने हवे पेटर्न राइटिंग फोर लाइननी नोटमां केवी रीतना लखवुं ए आवडी गयुं हशे। तो हवे आपणे आपणुं बीजुं चेप्टर छे कैपिटल लेटर। तो कैपिटल लेटर एटले के पहेली एबीसीडी। तो आपणे हवे आपणी पहेली एबीसीडी केवी रीतना लखवी ए शीखीशुं। तो तमने दरेकने खबर हशे कि ए फॉर एप्पल, ए फॉर शुं थाय एप्पल, एप्पल एटले सफरजन। ए फॉर एप्पल तो तमारे बोली बोलीने लखवानुं के ए फॉर एप्पल। तो अहीं आपणने सूचना आपी छे जो कि चित्र पूर्ण करी तेमां रंग पूरो, रेखांकित मूळाक्षरो घूटी ए टू झेड लखो। तो आपणे आजे झेड सुधी मूळाक्षर नथी शीखवाना, आज आपणे थोड़ा मूळाक्षर शीखीशुं, पछी आपणे बीजा पीरियडमां बीजा मूळाक्षर शीखीशुं। तो तमने आटला थोड़ा मूळाक्षर याद थई जाय एटले। तो ए फॉर एप्पल, एप्पल एटले सफरजन। तो अहीं आपणने एप्पलनुं चित्र आपेलुं छे, ए एप्पलनुं चित्र तमारे पेन्सिलथी घूटी लेवानुं छे अने पछी ए चित्रमां तमारे कलर पूरवानो छे। पछी जो अहीं ए फॉर एप्पलनुं डॉट, ए फॉर एप्पल एटले के ए आपेलो छे आपणने, तो ए एने आपणे पेन्सिलथी घूटवानो छे। तो तमारे आपणને ડોટ આપેલી છે, એ ડોટને તમારે પેન્સિલ વડે આમ ઘૂટી લેવાની છે। એ ફોર એપલ આપણે બોલી બોલીને ઘૂટવાનું કે એ ફોર એપલ, એપલ એટલે સફરજન, બરાબર છે। પછી જો અહીંયા આપણને એલ ફોર લાઇનની નોટમાં હવે એ ફોર એપલ કેવી રીતના લખવો એ શીખવાનું છે આપણે। તો જો અહીંયા એ ફોર એપલ લખેલો છે તો આપણે કેવી રીતના લખવાનો, રેડ લાઇનથી બ્લુ લાઇન એટલે કે લાલ લાઇન અને ભૂરી લાઇન એ બે લાઇનમાં જ લખાવવો જોઈએ અક્ષર, એ બે લાઇનની બહાર ના જવો જોઈએ। તો આપણે અહીંયા ડોટ આપેલી છે, એ ડોટથી આપણે ઘૂટી લેવાનું કે એ ફોર એપલ, આપણે બોલી બોલીને લખવાનું કે એ ફોર એપલ, એ ફોર એપલ, એ રીતના આપણે બોલી બોલીને લખવાનું। પછી આપણે જાતે લખવાની પ્રેક્ટિસ કરવાની, તો એ ફોર એપલ શું થાય, એ ફોર એપલ, તો તમારે બોલી બોલીને લખવાનું કે એ ફોર એપલ। દરેક બાળકને બોલી બોલીને લખવાનું તો આપણને ઉચ્ચાર પણ આવડી જાય કે એ ફોર એપલ, તો એપલ એટલે સફરજન, આપણને એ પણ ખબર પડી જાય કે એ ફોર એપલ, એપલ એટલે સફરજન। પછી શું આવે, એ ફોર એપલ પછી બી ફોર બોલ, તો બી ફોર બોલ, તો આપણે હવે એ ફોર એપલ શીખ્યા, હવે બી ફોર બોલ શીખીશું। તો બોલ એટલે દડો, આપણે ક્રિકેટ રમીએ કે મોટો બોલ રમીએ તો હોય ને બોલ, એને આપણે કહીએ દડો પણ કહીએ। તો તમારે આ ચિત્ર પેન્સિલથી ઘૂંટી લેવાનું, આ રીતના પેન્સિલથી ચિત્ર ઘૂંટીશું આપણે, તમારે બી આ રીતના ચિત્ર ઘૂંટી લેવાનું છે પેન્સિલથી ધીરે રહીને, અને પછી એમાં મનગમતો કલર પૂરવાનો। તો દરેક બાળકે આ રીતના ચિત્ર ઘૂંટી લેવું, અને પછી આપણે અહીંયા આપણે આ ડોટ ડોટ ડોટવાળું આપણે બી ફોર બોલ આપણને આપેલો છે, તો એ બી ફોર બોલ આપણે ઘૂંટવાનો છે કે બી ફોર બોલ, બી ફોર બોલ। તો આપણે એ રીતના બી શીખી શકીએ કે સ્ટેન્ડિંગ લાઇન, પછી હાફ કર્વ, હાફ કર્વ એટલે કે ઊભી લીટી, કર્વ રકાર ને બીજો રકાર, એ રીતના। તો આપણને બી ફોર બોલ પણ લખતા આવડી જાય, ને બોલી બોલીને લખવાનું કે બી ફોર બોલ, બી ફોર બોલ, એ ફોર એપલ, બી ફોર બોલ। તો હવે આપણે બી ફોર બોલ લખીશું, તો બી ફોર બોલમાં સ્ટેન્ડિંગ લાઇન, હાફ કર્વ, હાફ કર્વ, સ્ટેન્ડિંગ લાઇન, હાફ કર્વ, હાફ કર્વ। તો તમારે પણ આ જ રીતના ધીરે ધીરે લખવાનું, પણ ધ્યાન રાખવાનું કે આપણો અક્ષર લીટીની બહાર ના જવો જોઈએ, રેડ લાઇનથી બ્લુ લાઇનની અંદર જ આપણો અક્ષર લખાવવો જોઈએ। બી ફોર બોલ, બી ફોર શું થાય બોલ, તમારે બોલી બોલીને લખવાનું કે બી ફોર બોલ, બી ફોર બોલ। તો આપણે આજે એ ફોર એપલ, તો તમારે એ પણ યાદ રાખવાનું કે આપણે પહેલાં શું શીખ્યા અને પછી શું શીખ્યા, તો એ ફોર એપલ, પછી છે બી ફોર બોલ, તો
એ ફોર એપલ એટલે સફરજન, અને બી ફોર બોલ, બોલ એટલે દડો. પછી શું આવે બી ફોર બોલ? પછી સી ફોર કેટ, કેટ એટલે બિલાડી. જો અહીંયા બિલાડીનું ચિત્ર આપેલું છે, એ ચિત્ર આપણે એની ડોટ એટલે કે ટપકા ઘૂંટી લેવાના અને એમાં કલર પૂરવાનો. પછી અહીંયા આપણને સી આપેલો છે, એ પણ ટપકા આપેલા છે તો એ ટપકા આપણે ઘૂંટીશું. તો સી ફોર કેટ, શું કહેવાય? સી ફોર કેટ. તો આપણે સી ફોર કેટ પણ ઘૂંટી લેવાનો છે. પછી એ જ રીતના આપણે હવે સી ફોર કેટને ફોલ લાઇનની નોટમાં લખતા લખીશું. તો સી ફોર કેટ, સી ફોર કેટ, સી ફોર કેટ, સી ફોર કેટ. તો આપણે આ રીતના પ્રેક્ટિસ કરીશું. તમારે ધીરે રહીને આ ફોલ લાઇનની નોટમાં લખતા શીખવાનું છે. તો સી ફોર કેટ, સી ફોર કેટ. જો તમને લખતા ના આવડે તો આ રીતના તમારે બે ડોટ દોર દેવાના અને પછી એ ડોટને જોડી દેવાના. તો આ રીતના ધીરે રહીને સી ફોર કેટ, અને યાદ રાખવાનું કે રેડ લાઇનથી બ્લુ લાઇનની અંદર જ લખાવવું જોઈએ. તો એ રીતના તમારે સી ફોર કેટ પણ લખવાનું છે. પછી સી ફોર કેટ પછી શું આવે? ડી ફોર ડોગ. શું આવે? ડી ફોર ડોગ. તો ડોગ એટલે કૂતરો. અહીંયા આપણને કૂતરાનું ચિત્ર આપેલું છે તો આપણે ડી પણ ઘૂંટીશું કે ડી ફોર ડોગ. તો ડી ફોર ડોગ, તો એમાં પણ સ્ટેન્ડિંગ લાઇન અને હાફ કર્વ. પછી છે ડી ફોર ડોગ, ડી ફોર ડોગ, આપણે સ્ટેન્ડિંગ લાઇન હાફ કર્વ, સ્ટેન્ડિંગ લાઇન હાફ કર્વ એટલે કે ઊભી લીટી અને અડધો રકાર, ઊભી લીટી અને અડધો રકાર. તો રેડ લાઇનથી લાઇનની અંદર જ આપણે ડી ફોર ડોગ લખીશું. શું લખીશું? ડી ફોર ડોગ. તો આપણે એ ફોર એપલ શીખ્યા, બી ફોર બોલ શીખ્યા, સી ફોર કેટ શીખ્યા, પછી ડી ફોર ડોગ શીખ્યા. હવે શું આવે? ઈ ફોર એલિફન્ટ. શું આવે? ઈ ફોર એલિફન્ટ થાય, ઈ ફોર એગ થાય. એગ એટલે ઈંડુ, ઈંડાને શું કહેવાય? એગ કહેવાય. ઈ ફોર એગ. તો આપણે ઈ ફોર એગને ઘૂંટીશું. તો આ રીતના ઈ ફોર એગને આપણે ઘૂંટી લઈશું. તો ઈ આપણને લખતા આવડી ગયો, આપણે ફોલ લાઇન નોટમાં ઈને લખીશું. તો જો અહીંયા આપણે લખીશું તો સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન. તો શું થયું? ઈ ફોર એગ થયો. શું થયું? ઈ ફોર એગ. એગ એટલે ઈંડુ. તો એ રીતના આપણે ફરી લખીશું, ઈ ફોર એગ, ઈ ફોર એગ. એગ એટલે ઈંડુ. તો ઈ ફોર એગ. તો તમારે આ રીતના સ્ટેન્ડિંગ લાઇન કરવાની, સ્લીપિંગ લાઇન કરવાની, સ્લીપિંગ લાઇન કરવાની. તો ઈ ફોર એલિફન્ટ, ઈ ફોર એલિફન્ટ. પછી શું આવે? એફ ફોર ફેન, એફ ફોર ફેન. ફેન એટલે પંખો. તો જો અહીંયા આપણને પંખાનું ચિત્ર આપેલું છે તો એફ ફોર ફેન, ફેન એટલે પંખો. તો આપણે એફને ઘૂંટીશું, એફ ફોર ફેન, ફેન એટલે પંખો. તો સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન એટલે શું થાય? એફ બને. શું બને? એફ બને. તો આપણે એફ પણ શીખીશું. પછી આપણે ફોલ લાઇનની નોટ ના લખાય. તો જો અહીંયા સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, એ રીતના આપણે અહીંયા લખીશું. સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, સ્લીપિંગ લાઇન. તમારે યાદ રાખવાનું કે રેડ લાઇનથી બ્લુ લાઇનની અંદર જ લખવાનું. આ બે લાઇન છે, એ બે લાઇનમાં તમારે એફ લખવાનું. પછી છે એફ. પછી શું આવે? જી ફોર ગન. ગન એટલે બંદૂક. તો આપણે એ જ રીતના બંદૂક પેન્સિલથી ઘૂંટી લેવાની છે. પછી અહીંયા જી ઘૂંટવા છે પેન્સિલથી, અને તમારે અહીંયા જી ફોર ગન, ગન એટલે બંદૂક. તો એ પણ તમારે લખવાનું છે. પછી શું આવે? એફ ફોર હેન. શું આવે? એચ ફોર હેન, હેન એટલે મરકી. તો અહીં એચ ફોર હેન પણ આપણને ડોટથી આપેલો છે, એ પણ આપણે ઘૂંટીશું. પછી ફોલ લાઇનની નોટમાં એચ કેવી રીતના લખવો
વાક્ય શીખવાનું છે તો તમારે એચ કેવી રીતના લખવો તો બતાવું કે સ્ટેન્ડિંગ લાઇન સ્લીપિંગ લાઇન સ્ટેન્ડિંગ લાઇન સ્ટેન્ડિંગ લાઇન સ્લીપિંગ લાઇન સ્ટેન્ડિંગ લાઇન સ્ટેન્ડિંગ લાઇન સ્લીપિંગ લાઇન તો આ બે લાઇનમાં આપણે એચ લખીશું આ રીતના તમારે એચ લખવાનું છે તો એક બાળક રહીને શાંતિથી બાળકે પ્રેક્ટિસ કરવાની છે તો એચ પછી શું આવે આઈ આઈ ફોર અહીંયા આઈસ્ક્રીમનું ચિત્ર આપેલું છે તો આપણે આઈસ્ક્રીમના ચિત્રને ડોટ ઘૂંટી લેવાનું કલર પૂરવાનો પછી છે આઈ ફોર આઈસ્ક્રીમ આઈ ફોર આઈસ્ક્રીમ પછી શું છે જે ફોર જોકર ફોર જગ જે ફોર જોકર પણ થાય જે ફોર જગ પણ તો જો અહીંયા આપણને જગનું ચિત્ર આપેલું છે આપણે પાણી ભરીએ ને એને જગ કહેવાય પછી જે ફોર જગને આપણે ઘૂંટી લેવાનું પછી અહીંયા ફૂલ લાઇનમાં આપણે જે ફોર જગ લખવું છે જે જગ પછી શું આવે એ કાઇટ જે ફોર જગ પછી શું આવે એ ફોર કાઇટ કાઇટ એટલે પતંગ આપણે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવીએ ને એને કે ફોર કાઇટ તો તમારે કાઇટ લખવાનો પછી છે એલ ફોર લાયન એલ લાયન તો તમારે એલ ફોર લાયન પણ અહીંયા લખવાનો છે તો આપણે એ થી લઈને એલ સુધીના મૂળાક્ષર શીખ્યા તો તમારે આ પેજ નંબર 13 લાયન ચોપડીમાં છે ફોર બોલ થ્રી ફોર બેટ ફોર ડોગ એગ ફોર ફેટ જી ફોર ગમ હેન ફોર આઈસ્ક્રીમ જે ફોર કે એલ ફોર બરાબર છે તો આપણે લાયન સુધી લખવાનું છે તો તમારે તમારી સ્વાધ્યાય આપણી ઇંગ્લિશ પ્રાઇમર છે એની અંદર આ પૂરવાનું છે આપણે આવતા પીરિયડમાં એને એલથી ચલાવીશું એલ પતી ગયો એમ ફોર મેંગો મંકી મેટ આપણે